હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું ફણગાવેલા મગનો હેલ્ધી અને ટેસ્ટી સૂપ। આ સૂપ જો તમે વજન ઉતારવા માંગતા હો તો પણ પી શકો છો। તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ। અહીં મેં 1 કપ જેટલા ફણગાવેલા મગ લીધા છે। તમે મગને સારી રીતે વોશ કરી અને 2 થી 3 કલાક સુધી પલાળી લો અને પછી તેને ફણગાવવા માટે મૂકી દો તો આ રીતે સરસ રીતે ફણગાઈ જશે। હવે 1 કપમાંથી આપણે 1/4 કપ જેટલા ફણગાવેલા મગ એક બોલમાં આ રીતે કાઢી લઈશું અને જે તે 1/4 કપ જેટલા મગ છે તેને આપણે કોર્સલી ગ્રાઇન્ડ કરી લેવાના છે, એકદમ પેસ્ટ બનાવવાની નથી। અને બીજા વધેલા મગને સાઈડ પર મૂકી દઈશું। હવે એક પેનની અંદર થોડું ઓઇલ લેવાનું છે। તમે ઓલિવ ઓઇલનો પણ યુઝ કરી શકો છો। ઓઇલ વધારે લેવાનું નથી, માત્ર થોડુંક જ લેવાનું છે। હવે તેની અંદર 1 મોટી ચમચી ભરીને આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે। આદુ લસણ મરચાંની પેસ્ટ આ રીતે તેલની અંદર 2 થી 3 મિનિટ સુધી આપણે તેને સાંતળવાની છે। આદુ લસણ અને મરચાંના લીધે સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। તો આ રીતે તેને 2 થી 3 મિનિટ સુધી સાંતળી લઈશું। હવે તેની અંદર ગ્રાઇન્ડ કરેલા જે આપણા ફણગાવેલા મગ છે તે એડ કરવાના છે। તો તમે જોઈ શકો છો કે મેં તેને કોર્સલી ગ્રાઇન્ડ કર્યા છે, એકદમ પેસ્ટ બનાવવાની નથી। જો આ રીતે ગ્રાઇન્ડ કરશો તો સૂપ પીવાની ખૂબ જ મજા આવશે। ગ્રાઇન્ડ કરેલા ફણગાવેલા મગને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને 2 થી 3 મિનિટ સુધી રોસ્ટ કરી લેવાના છે। હવે તેની અંદર 2 કપ જેટલું પાણી એડ કરીશું। પાણી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। આપણે તેને સૂપી હોય તેવી કન્સિસ્ટન્સી એટલે કે વોટરી કન્સિસ્ટન્સી રાખવાની છે, તો પાણી થોડું અંદર વધારે એડ કરીશું। હવે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને બ્લેક પેપર પાવડર નાખી દઈશું એટલે કે કાળા મરીનો ભૂકો। જો તમારી પાસે વ્હાઇટ પેપર પાવડર હોય તો તમે તે પણ યુઝ કરી શકો છો, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું। અહીં મેં આદુને આ રીતે ઝીણું ઝીણું ઊભી સ્લાઇસમાં કટ કરી લીધું છે। હવે તેની અંદર 2 મોટી ચમચી ભરીને બોઇલ કોર્ન એટલે કે મકાઈના દાણા એડ કરી દઈશું અને બીજા આખા ફણગાવેલા મગ આ રીતે એડ કરી દઈશું, 4 મોટી ચમચી જેટલા। હવે આ બધી જ વસ્તુને સૂપની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાની છે। મકાઈના દાણાના લીધે સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, થોડો સ્વીટ હોય તેવો ટેસ્ટ આવશે। તમે જોઈ શકો છો કે સૂપ છે તે બોઇલ થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે। તો હવે આ રીતે એક બોલની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો કોર્નસ્ટાર્ચ લેવાનો છે। તમે કોર્નફ્લોર પણ યુઝ કરી શકો છો। તેની અંદર થોડું પાણી એડ કરી અને લમ્પ્સ ફ્રી પેસ્ટ બનાવી લેવાની છે। તમે જોઈ શકો છો કે મારો કોર્નસ્ટાર્ચ પાણીમાં સરસ રીતે ઓગળી ગયો છે। તો હવે તેને આપણે આપણા સૂપની અંદર એડ કરી દઈશું। કોર્નસ્ટાર્ચ અને કોર્નફ્લોરના લીધે સૂપ છે એ થોડો થીક થઈ જશે અને પીવાની ખૂબ જ મજા આવશે। કોર્નસ્ટાર્ચ એડ કર્યા પછી આપણે તેને ફરીથી 5 મિનિટ સુધી સારી રીતે બોઇલ કરી લઈશું। તમે જોઈ શકો છો કે મારો થીક સૂપ રેડી થઈ ગયો છે। આ રીતની પરફેક્ટ કન્સિસ્ટન્સી હોવી જોઈએ, વધારે પાતળો કે વધારે જાડો ના હોવો જોઈએ। હવે તે સર્વ કરવા માટે રેડી છે। સૂપને ગરમ ગરમ પીવામાં આવે તો તે વધારે સારો લાગે છે। તો આ રીતે તેને ગરમ ગરમ સર્વ કરીશું। જો તમે વજન ઉતારવા માંગતા હોય તો આ સૂપને એવરીડે મોર્નિંગમાં કાં તો ઇવનિંગમાં પીવાનો। જો તમને મારા સૂપનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।